વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલી એક હોટલમાં કારા વેડિંગ એક્ઝિબિશનમાં બે દિવસ દરમિયાન સારો પ્રતિસાદ મળ્યો હતો. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલી એક હોટલમાં કારા વેડિંગ એક્ઝિબિશનનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીજા દિવસે ગુજરાતી મૂવીની અભિનેત્રી કમ મોડલ કિંજલ અગ્રવાલે કારા વેડિંગ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી. તેઓએ એક્ઝિબિશનના વિવિધ સ્ટોલો પર ફરી ઝીણવટપૂર્વક ચીજવસ્તુઓ ચકાસી અને તેની ટ્રાયલ કરી હતી. એક નવવધુને લગ્નમાં જોઈતી તમામ વસ્તુઓ એક જ સ્થળે મળી રહે તેવું કિંજલ અગ્રવાલે જણાવ્યું હતું. બાદમાં કિંજલ અગ્રવાલે લગ્નમાં જોઈતા ચોલી સૂટ સહિતના વસ્ત્રો કૃપા ઠાકરના સ્ટોરમાં પહોંચી તેના લગ્નના આઉટફિટ માટે ટ્રાય કરી મંત્રમુગ્ધ બની હતી. ત્યારે તેના આઉટફિટ વિશે કિંજલ અગ્રવાલે જણાવ્યું હતું. તેમજ કૃપા ઠાકરે પણ જેવો બ્રાઇડલની વિશાળ શ્રેણી બનાવે છે, તેમણે એક નવવધુને લગ્નમાં કેવા વસ્ત્રો પહેરવા જોઈએ તે વિશે વાતચીત કરી હતી. વડોદરામાં આજે કારા એક્ઝિબિશન હતું અને હું સ્પેશિયલી આઉટફિટ માટે આવી હતી, બીકોઝ મેં બહુ જ સાંભળ્યું છે કે અહીંયા બહુ જ સારા અને ફ્રેશ આઉટફિટ હોય છે. સાંભળ્યું ખરેખર હું અનુભવ કરી દીધો છે એ વસ્તુ. જે હું પહેર્યું છે વેડિંગ ગાઉન લેંગા સોરી, મને ખૂબ જ ગમ્યું છે. એન્ડ આઈ રેકમેન્ડેડ ટુ ઓલ કે સ્પેશિયલી કારા કૃપા ઠક્કરના અહીંયા આવીને જ કોઈ પણ કલેક્શન અહીંયાથી લો. અને હિયર શી ઇઝ અ ડિઝાઇનર હિયર. હેલો, શું એવી સ્પેશિયલાઇઝ હોય છે કે જે લોકો આવ્યા પછી તમારી એટલી બધી વેડિંગ કલેક્શનની તારીફ કરે છે? અને એવું સ્પેશિયલાઇઝેશન વેડિંગમાં જ શું હોય છે અને શું શું એક બ્રાઇડલ જે કલેક્શન હોય છે એમાં હોય છે અને બ્રાઇડને શું જોઈતું હોય શું હોય છે એ વિશે આપ શ્યોર. બ્રાઇડલને સ્પેશિયલી તો લેંઘામાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય છે. પ્લસ અમે લોકો જે બનાવીએ છીએ ડિઝાઇન્સ એ કસ્ટમાઇઝ પણ કરીને આપીએ છીએ એમને, અલગ અલગ કલર્સમાં એમના પ્રમાણે, એમના બજેટ પ્રમાણે અને એમની ડિઝાઇન પ્રમાણે અમે કસ્ટમાઇઝ કરીને આપીએ છીએ. એટલે જે લેંઘો 50,000નો છે, અગર જો એમને 30,000 સુધીમાં પણ જોઈતો હોય તો અમે એમને એ રીતે કસ્ટમાઇઝ કરીને આપીએ છીએ. અને દરેક વખતે ટ્રેન્ડ ચેન્જ થતો હોય છે, એવું હોય છે કે જનરલી કોઈક મૂવીની અંદર આવ્યું અને કોઈક વેડિંગ શૂટ છે એટલા જોયા તો ઘણા કસ્ટમર એવા આવતા હોય છે કે અમે મૂવીની અંદર એવું અમારે જોઈએ છે. તો એનું વર્ક તમે કેવી રીતે કરતા હોય? એનું અમે કસ્ટમાઇઝ ઓર્ડર લઈને કામ કરીએ છીએ અને પ્લસ અમારી પાસે પણ ઘણી ડિઝાઇન્સ રેડી હોય પણ છે એમાંથી. એટલે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે, એમની ડિઝાઇન પ્રમાણે અમે લોકો એમને બનાવીને આપતા હોઈએ છીએ. અને બરોડા બહુ જ સારો રિસ્પોન્સ મળે છે અમને કારામાં એવરી ટાઈમ. અને કારા એક્ઝિબિશન બરોડા હું ક્યારેય મિસ નથી કરતી, ઇવન મારા ક્લાયન્ટ પણ નથી મિસ કરતા. અને કારા 10-11 વર્ષથી હું પણ કારા સાથે જોડાયેલી છું અને મને બરોડામાં બહુ જ સારો રિસ્પોન્સ મળે છે કારામાં. એક આઉટફિટ બનાવવાની અંદર તમારો કેટલો સમય જતો હોય છે? ડિઝાઇન તૈયાર કરવાથી ફિનિશિંગ સુધીમાં શું સમય જતો હોય છે અને કેટલા એની અંદર આર્ટિસ્ટો લાગતા હોય છે અને કઈ રીતનું ડિઝાઇન વર્ક થતું હોય છે? જનરલી બ્રાઇડલમાં અમને લોકોને 1-1.5 મહિનો જેવું લાગતું હોય છે વર્કમાં, કારણ કે બહુ જ હેવી વર્ક હોય છે, બહુ જ એમાં હેન્ડવર્ક હોય છે. તો એને મિનિમમ અમને રેડી કરતાં 1-1.5 મહિનો લાગે છે. એટલે અમે ક્લાયન્ટને પણ જ્યારે ઓર્ડર લઈએ ત્યારે મિનિમમ એમની પાસે 1-1.5 મહિના સુધીનો ટાઈમ લેતા હોઈએ છીએ.
કઈ કઈ રીતે તમે બ્રાઇડને કઈ રીતે બોલાવતા હો છો ટ્રાયલ્સની અંદર અને એની રિક્વાયરમેન્ટ પ્રમાણે જે ચેન્જીસ કરતા હો છો એ કઈ રીતનું હોય છે? એ એમના ઓર્ડર પ્રમાણે હોય છે, એમની જે રિક્વાયરમેન્ટ હોય છે એ પ્રમાણે અમે ડિઝાઇનિંગ પહેલાં કરીએ છીએ, એમને સેમ્પલ બનાવીને આપીએ છીએ. સેમ્પલ અપ્રૂવ થયા પછી અમે એનું પ્રોડક્શનમાં નાખીએ છીએ. પ્રોડક્શનમાં નાખ્યા પછી અમે લોકો એમનું હાફ આખું રેડી કરીએ છીએ, એ પછી અમે ટ્રાયલ માટે બોલાવીએ છીએ. જો ટ્રાયલ વખતે કોઈ ચેન્જીસ હોય તો ટ્રાયલ માટે ચેન્જીસ કરી અને પછી અમે એમને ફાઇનલ આઉટફિટ આપતા હોઈએ છીએ. હા, એ લોકોનો બેસ્ટ ડે હોય છે એટલે ઓબ્વિયસલી કોઈ પણ બ્રાઇડ ચૂઝી હોય જ, અને એ લોકોના ડ્રીમ્સ ફૂલફિલ થાય અને એ લોકોનો બેસ્ટ ડે સૌથી સારા ગાર્મેન્ટથી સારો રહે એ રીતનું અમારું ટ્રાય હોય છે કે અમે એમને ખરેખર એ દિવસે ખૂબ જ હેપી જોઈ શકીએ. યા, એ લોકો એટલે બધી જ બ્રાઇડને રિક્વાયરમેન્ટ અલગ હોય છે. બસ બેઝિકલી એવું છે કે એ લોકોને કમ્ફર્ટેબલ ગાર્મેન્ટ જોઈએ છે, એટલે એ લોકો જેમાં કમ્ફર્ટ ફીલ કરી શકે, બિકોઝ એ લોકોને આખો દિવસ એ કપડાં પહેરવાના હોય છે, પ્લસ એ લોકોને સૌથી સારું બી લાગવાનું હોય છે. તો હા, હું એવું કહીશ કે એ લોકોને જે કમ્ફર્ટેબલ હોય, જેમાં એ લોકો 100% શ્યોર હોય કે ના હું આમાં આ ગાર્મેન્ટ કેરી કરી શકીશ, એવા જ ગાર્મેન્ટ એ લોકોએ લેવા જોઈએ. ત્યારબાદ કિંજલ અગ્રવાલે KR સન્સ જ્વેલરી સ્ટોર પર પહોંચી લગ્ન પ્રસંગની જ્વેલરી નિહાળી પોતે પહેરીને તે વિશે પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ત્યારે KR સંસ્થા માલિકે પણ જ્વેલરી અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. મારા ઘરે ફંક્શન છે તો લુક મેં આઉટફિટ પણ કેરી કર્યું છે અને જ્વેલરી પણ છે, બટ જ્વેલરીની ડિઝાઇન અમેઝિંગ છે, એટલું બારીક વર્ક છે. એન્ડ યુ કેન સી ધીસ કે આવી જ્વેલરી તમને બરોડામાં કારા સિવાય બીજે ક્યાંય નહીં મળશે. એન્ડ આઈ રેકમેન્ડ ટુ ઓલ કે કારામાં આવો અને સ્પેશિયલી SR સનમાં આવીને જ, KR સનમાં આવીને જ જ્વેલરી લઈ. હિયર હિઝ અ ડિઝાઇનર. જે રીતે એક બ્રાઇડને જરૂર હોય છે એ રીતે જ્વેલરી વર્કઆઉટ કરો, કઈ રીતે તમે જ્વેલરી વર્કઆઉટ કરો છો અને શું સ્પેશિયલાઇઝેશન KR સન્સની હોય છે? એકચ્યુઅલી અમારા KR સન્સ અમે પોતે જ્વેલરી છે જે બધી અમે પોતે ડિઝાઇન કરીએ છીએ, જે અમારી સિસ્ટર છે પોતે ડિઝાઇનર છે આ વસ્તુનો. અમે પર્ટિક્યુલર ટેસ્ટ બરોડાનો, જે ટેસ્ટ અમે આટલા વર્ષથી જે બરોડામાં છીએ તેનાથી અમે એક પર્ટિક્યુલર ટેસ્ટ ડેવલપ કર્યો છે, તેથી આજે અમારો ટેસ્ટ છે તમને કોઈ પણ જગ્યાએ બીજે જોવા નહીં મળીએ. અને અમે કહ્યું કે સ્પેશિયલી કારણો જ્યારે એક્ઝિબિશન આવે છે ત્યારે અમે સ્પેશિયલ કલેક્શન લોન્ચ કરીએ છીએ, અમે અલગ અલગ વેરાયટીઝ લઈએ છીએ. ત્યાંનો શું ટ્રેન્ડ છે કે જે ફંક્શન હોય યા તો જનરલ કંઈક ઇવેન્ટ્સ હોય, જનરલ નાના મોટા ફંક્શન હોય, શું શું જ્વેલરીની ડિમાન્ડ રહેતી હોય છે? ડિમાન્ડમાં તમે જોવા જાઓ તો એવરી ડે જે ટ્રેન્ડ ચેન્જ થાય છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, બધામાંથી જોઈને બધા ક્લાયન્ટ્સ આવે છે આપણી પાસે ઓર્નામેન્ટ્સ. પણ ટ્રેન્ડમાં તમે જોવા જાઓ તો અત્યારે ચડાવ દાગીનાનો વધારે ટ્રેન્ડ છે. ચડાવ છે જે રિયલ વિલનજી છે, ફૂલકી છે તેના ઓર્નામેન્ટમાં, તેના પર પણ વર્કઆઉટ કરીને અલગ અલગ રિયલ મણી છે, મોતી છે, તમે યુઝ કરી કોમ્બાઈન કરી અને અલગ અલગ વેરાયટીઝ આપણે ડિઝાઇન કરીએ છીએ. અને અમે કસ્ટમર જે આપણા ક્લાયન્ટ્સ આવે તેમની પોતાની જે ડ્રીમ જ્વેલરી હોય તેમના રિક્વાયરમેન્ટ પ્રમાણે અમને જોતી હોય કે મારે આવું જ બનાવવું છે, આવું જ કરવું છે, તેવું જ કલર છે, આપણે બધા જ કલર્સ વાઇઝ મણી વાઇઝ બધામાં કસ્ટમાઇઝેશન પ્રોવાઈડ કરીએ છીએ. અને સમય કેટલો જતો હોય છે જનરલી એક જ્વેલરી ડિઝાઇન? જનરલી એક સારી ડિઝાઇન બનાવવા માટે કેવું છે કે બહુ બધા કારીગરનો હાથ હોય છે, જેમ કે ઘાટકામ માટે કારીગર અલગ હોય છે, મીણા માટે કારીગર અલગ હોય છે, મોતી ફિટિંગ માટે કારીગર અલગ હોય છે, જડતર કામ માટે કારીગર અલગ હોય છે. 5-6 કારીગરના હાથ મહેનત અને દિવસ રાતની મહેનત કરે છે કારીગર, ત્યારે એક સેટ ઊભો થાય છે. એક સેટ બનાવવામાં મિનિમમ ટાઈમ છે 27-28 ડેઝમાં અમારો એક સેટ તૈયાર થાય છે. અને કોસ્ટ વાઇઝ કઈ રીતે શરૂ થતું હોય છે? કોસ્ટ વાઇઝમાં આપણે કેવું છે કે આપણે ત્યાં બધી જ અમે આપણે બધા જ વર્ગના આપણે જે ક્લાયન્ટ્સ આવતા હોય આપણા શોરૂમ પર, આપણે અમે 10 ગ્રામ્સથી સ્ટાર્ટ કરી 100-150-200 ગ્રામ્સ ત્યાં સુધીના આપણે બધા જ વેરાયટી અને ડિઝાઇન્સ રાખીએ છીએ, જેથી કરીને આજે સોનાના ભાવ વધવાથી ક્લાયન્ટ્સનું વધારે એવું કહેવું છે કે તમે જે ઓર્નામેન્ટ્સ બનાવો જે ઓછા વજનનો હોય, કેમકે આજે કેવું છે કે દરેક વ્યક્તિનું પોતાનું એક બજેટ હોય ઓર્નામેન્ટ લેવાનું, જે બજેટ છે ને આજે ભાવ વધવાના કારણે થોડું ઓછું થઈ ગયું છે કે ભાઈ જે પહેલાં 20 તોલા લગ્નમાં આપતા હતા આજે 15 તોલા આપવા લાગ્યા છે, તો તેને કોન્સન્ટ્રેટને તેને ધ્યાનમાં રાખીને આપણે વેઇટને કંટ્રોલ કરી અને આપણે ઓર્નામેન્ટ બનાવવા છે, જે ખરેખર ચેલેન્જિંગ છે, પણ અમે અમારે આ કામ ચાલુ રાખીશું જેથી કરીને આપણે ક્લાયન્ટ્સને સેટિસ્ફાય કરી શકીએ બધી રીતે, ભાવ રીતે અને ક્વોલિટી અને ડિઝાઇન્સ પણ રીતે.
બાદમાં અદાન સ્ટોરમાં કિંજલ અગ્રવાલે પહોંચી તેમાં રાખવામાં આવેલ ઇમિટેશન જ્વેલરી નિહાળી હતી. જેમ લોકો વિવિધ પ્રસંગે સાચા ઘરેણા પહેરે છે, તેમ તેની સાથે ઇમિટેશન જ્વેલરીના શોખીનો પણ ખૂબ જ પ્રમાણમાં હોય છે. આ જ્વેલરી અંગે પણ કિંજલ અગ્રવાલે જણાવ્યું હતું. આ સાથે અદાન સ્ટોરના ડાયરેક્ટરે આ જ્વેલરી અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે જ્વેલરી હૈ હમ લોગ લાસ્ટ 10 સાલ સે યે જ્વેલરી કો પ્રમોટ કર રહે હૈ ઓર ડેસ્ટિનેશન જ્વેલરી જૈસે ઓર મેક્સિમમ બ્રાઇડ્સ જિતની ભી હોતી હૈ હર સાલ હમકો ફોર ધેટ ડેસ્ટિનેશન વેડિંગ ઓર જિસકો રિયલ જ્વેલરી કેરી નહીં કરની હૈ બટ ધ જ્વેલરી શુડ બી વેરી લુક અલાઇક એન્ડ નોન રિએક્ટેબલ નોન રિએક્શન વાલી જ્વેલરી હોતી હૈ ક્યોંકિ હમ લોગ ખુદ બનાતે હૈ ડિઝાઇન કરતે હૈ એન્ડ કારા મેં હમેશા હમારા સ્ટોલ હોતા હૈ યહાં સે રેન્જ શુરુ હોતી હૈ કહાં તક ઇસ જ્વેલરી કી રેન્જ બ્રાઇડલ જ્વેલરી 5000 સે સ્ટાર્ટ હો જાતી હૈ બટ અગર બહુ હાઈ રેન્જ વાલી જ્વેલરી ચાહીએ તો ભી હમારે પાસ હોતી હૈ બિકોઝ જો લુક અલાઇક પીસીસ હોતે હૈ વો થોડે સે એક્સપેન્સિવ હોતે હૈ ઇસ તરહ કી જ્વેલરી હોતી હૈ જિસ હિસાબ સે બ્રાઇડ કી રિક્વાયરમેન્ટ હોતી હૈ કોઈ આકે અગર આપકો બતાય તો ફિર આપ ઉસ હિસાબ સે ડિઝાઇન કરતે હો યા રિક્વાયરમેન્ટ કે હિસાબ સે બન જાતા હૈ મેડ ટુ કલર મેડ ટુ ઓર્ડર જ્વેલરી બન જાતી હૈ જરાઓ મેં હમ લોગ બહુ સ્પેશિયલિસ્ટ હૈ ઓર સ્વરોસ્કી ડાયમંડ્સ મેં હમારી જ્વેલરી ને એક નયા લોન્ચ દિયા હૈ જો સિલ્વર કે સાથ મેં ઝરકોનિયા સ્વરોસ્કી બ્રાન્ડ કો પ્રમોટ કર રહે હૈ જિસમે એક્ઝેક્ટલી જૈસે રિયલ ડાયમંડ કે સેટ્સ હોતે હૈ વો સેટ્સ મેં હમ લોગો ને ઓરિજિનલ જૈસે પીસીસ બનાયે હૈ યે બાર તો વો હમારા હાઈલાઇટ હૈ યે બાર સ્ટોલ દેખને મેં અગર જો ભી આયેંગે ઉનકો વો જ્વેલરી ઝ્યાદા પસંદ આ રહી હૈ કારા એક્ઝિબિશન સબસે બેસ્ટ એક્ઝિબિશન હૈ બ્રાઇડલ શોપિંગ કે લીએ ઓર જબ જિતની બાર હમ લોગ કારા મેં આયા હૈ વી આર સો સો હેપી વાઇલ ગોઈંગ ક્યોંકિ હમારે પાસ સબસે બેસ્ટ ક્લાયન્ટ્સ હોતે હૈ એન્ડ જિસકો શોપિંગ કરની હૈ વો કારા સે બેસ્ટ શોપિંગ હો હી નહીં સકતી હૈ